પોણી વાળવાનું છે ને લાઈટે શિખર આવી જઈ છે હું આ પાવડો ને બાવડો શું છે આ કેવું કર્યું છે આ દાડા લાઈટ હતી તે કેવી મજા આવતી હતી ના રાતનો હારો શિયાળાની ઠંડી ને બંડી ના કોઈ હાન ના જનાવરની બીકે લાગે છે પણ વાયુ છે તે જવું તો પડશે હણો જવા દે તો થઈ પડશે એ જઈને લાઈટે આવી જઈએ છે લગભગ હું મોડું જ છું એટલે જગા જેવું કરવા આ જોવો કે આ બધા ડખા અમે તો દાવાની લાઈટ હતી સારું હતું હોય તો આપડે તો જંગલ જેવું છે કે હોય તો જાનવર ને બેનવર બધું આડું આડું બધું ઘણું એ બધું આ બધા અત્યારે રાતની લાઈટ કરી ના જઈ શકે તે ખેડૂતો બાપડો વખો છે. અરે જગાજી શું કેવું વખો એક ના પૂછ્યાનો વખો છે. આ તો જે ખેતી કરે છે ને એને જ ખબર પડે છે કે આ રાતની ઠંડી કારણ કે આપણા એરિયામાં તો ભૂંડાઈ મોટા મોટા છે ને ત્યાં હારા વાતો વાહન જોઈ ભૂંડાઈ વાહન જોઈ જનાવર ને બનાવર હાન નાન બધું કેટલું પણ બાપડો ખેડૂત આમ વાઈ ને કરે હું કયો ખેડૂત તો વાય નું કરે કારણ કે પાયાવાળા ચાલે ને આમ રાતની લાઈટ છે એટલે જવું તો પડે જવું તો પડે અને શેઠિયા તો કહી દે ભાઈ કોઈ હોય તો હંગાટ લેતા જાવ પોણી આવે સચ્ચી વાળી ગયો એમને કહી દે કોઈ હોય તો હંગાટી લેજો બચીએ લાયા નહીં તો અંધારો તો હતો તમે નવરાઓ છાડો ખંગા મારા મેળા આવે મને રાતનો ઉજાગરો છે મારા આ તો ચા બધું લીધું દૂધ કીધું ચા બા પણ મારે કાલે આશીર્વાદ પોણતમાં હતો એટલે કાલનો ઉજાગરો છે અને દાળાય કોમી જોતું ઊંઝો જ નહીં દાળાય એટલે આજ તો મારું ઊંઘું છે એટલે ગમે તેને લેતા તો લાઈટ ની તો હું વાત જ કરે કયો અમે શું કેવું ગમે તે કરીને તો એકાદા લઈ દો એકલો ના જતા તમે હા એ તો વાત સાચી છે પણ આ સરકાર એવી છે કે શું છે એ કોઈ ખબર પડતી નહીં આમાં આ તો કદી આ બધા રાજકારણમાં હું ખબર પડે આપણો દાડા લાઈટ હતી શું ખોટી હતી હારી લાઈટ તો દાડા સારું હતું તાણ પછી આ ઇવન તો 11 વાગે નોકરી કરી નોકરી આ તો જેવું 11 વાગે આવવાનું 5 વાગે જતું રહેવાનું અને આ ખેડૂત તો બાપડો આખી રાત માથે લેતા અને આ આટલી બધી ઠંડી પડે છે શિખર સવારે ઘેર આવીએ કે ના આવીએ એવું જ કહેવાય કે અને આપડે તો નજીક જંગલ ખરું કે બધું જંગલ નજીક એટલે જાનવર ની તો જોરદાર બીક લાગે છે પણ આવું એ રે વિચાર્યું તો આપડે સુખ ના થઈ જાય સુખ થઈ જાય અને પાછું રાત દાડો ખેડૂત પોણ જ કરે બરોબર દાડા મજૂરી કરે રાતી પોણ જ કરે અને બાપડો જે પાકે લઈને ગંધમાં જાય એક કે ભાવ એ રે કરવા માંડે ભાવ તો એ જ કરે કે ઘણા ઈવાને પકવી ના હોય એવી રીતે બરાબર વાતો ભેગું થઈને આપવા માંડે કે એક ભાવ વાતો ઓછા થઈ જાય તરત જ અરે પર જગાજી કેટલી મજૂરી કરી રાયડો લઈને ગંજમાં ગયા અને વાટ જોઈ બેહી રહ્યા હાલ નંબર આવે અને નંબર આવે કે આપડે તો હાથ લમણે મેલીને બેહી રહેવાનું થયું પેલો કે આટલા એમ કરી ભાવે રે નક્કી કરે રાજી આવે એટલે નક્કી તો બધાને ખબર જ હોય પકાવવાનું આપણને કિંમત એ નક્કી કરે આ તો શું છે કોઈ ખબર પડતી નહીં અમે હા તમે બધું આવું છે સરકારમાં ગમે તેને અંગાટ લઈ દો અને ત્રણ પોણ તો કરવું જ પડશે અમે પાયાવાળા ચાલવા જ નહીં એ તો નહીં ચાલે રાતની અલગ દાડાની અલગ સરકાર ગમે ત્યાં 12 વાગે હાલત હોય ઉઠીને જવું પડે બરોબર આ કોક ને કહેતો તો હો અરે તો કોઈ વચમાં મળે તો લેતો જઉં છું અને કોઈ હોય તો નજીક તો ટેકો કરજો હાર કઈ શો હતો ને બોલાવશું કોઈ હોય તો કે આવો એ હા તાસી ભૂત આવી તો રાજા સોટો પીધેલા રાજા છી હું ભૂત હોબી રાયા કૂતરો હોબી રાયા ગોજે મનો ના હેતરમાં જાય પણ લસકો કોઈ જ નાખશે મારું ભગવાન જાય ખાટલો હું બી વાતો નહીં પાડે બધા બી હોય જાય રાતનો રાજા છું ધોકે વાહો કરવા જાઉં તો બી હોય નહીં બાપુ બાદશાહ છે ખાટલો ધારવો છે બીક લાગતી નહીં અમને કોઈ આ છે માખો આખો જાય છે ને વાલા શું કરે છે તું આ ખાટલો ને પગ આવી ગયા છે ઓબલી હેઠ જ ઊંઝો કોઈ હજી ના જાય ઉપર જવા દે તાપણી તો કરી છે શિખર બીજા પેલો પાણી તો નહીં વાળી ને જોઈએ દે અલ્યા કેલજી ઓ ગોવિંદજી આવો
ઓહો આમાં આયા તમે તાણ મારા હારું થોડું મોડું થઈ ગયું પેલા ખાવા જગાજી રહેતા કો બેહી રહેતા અલા જોઈ. જગાજીને પાહન ઘણીવાર બેઠો તે બેહો. વાતે વળી આ બેહો, ગયો આ બેસ છે. આ મારે રાયણામ પોણી આવે છે મારે લસકામ પાણી ચાલુ પણ આ ઠંડી જેવી પડે ગોવિંદજી. યાર ઠંડી તો સર કે હું તો હોદના કહીયા આઈને બે પોચમ હું તો આ કરી માળા ગયો ઉપર બે જોડ તો ગોદડા લાવ્યો ઓઢવાનો અને આ શેટર ને બધું પહેરીને આવ્યો તો કહું દેતવા હળગાવા દે. અરે આમ હું હારું એકલો પડતો તો ઓહો. પણ ઓય તમે નજીક સ્વચ્છ ચાલશે આમ એકલાને કોઈ મજા ના આવે અરે કશું વાંધો નહીં, તાર ચા બે પોચમ કરીને આવતું રહેવાનું મારે જોડે હોય દેતવા હળગાયેલો આપણે. હારે હેડો ચાબો મેલો તો આ ટોયકો પાડી અરે દો ટોયકો પાડું તો તાર ચિંતા ના શું કરો કીધું? હો. કશું વાંધો હાલ લ્યો, નહીં. હું આ પેલા દોમાં કદાચ બે આરામ કર્યું તું આ ભરાઈ ગયું હોય ને તો આવો, એકન ઘડીવાર બદલીને જોઈ આવો આવો. તો, બદલીને આવો. આમ પછી આવું ઘડીવાર બેસવા તાણ હાર આવો, હો આવજો પાછા. હા હા આવું છું હું ના જો શેઠા ઉપર. તો હું સંભાળી આવે દે શિખર ભરાઈ રહ્યું કે નહીં મને જોવા જવા દેજે ને ખારું પછી બીજા ચારામ જતું રહે એટલો છો મારા પાસે ઓહો, પાણી તો ક્યાંય ભરાઈ ગયો લાગે છે પાણી આટલા તો નહીં જાય લાલ લાલ વચ્ચો કાઢીને હું બેઠું છે લે અરે લે શું બોલે છે લે મોય રાયડામ તો નહીં બોલતો હારું કોક તો સર તો ખરું હારું ત્યાં જેવું લાગે છે આમ હું શું એકલો ને કોઈ હથિયાર બથિયારે લાવ્યો નહીં હું એના પહાડ તો જવાય ને લાવજે કિલજીને જઈને કહું સારું બીક તો જબરદસ્ત લાગી છે પણ શું કરવાનું એટલે કિલજે એટલે શું કરું છું હોય ને આ બેઠો પોછી વાળીને આવીને બોલો. તને શું વાત કહું ચમ આમ ગભરાઈ જાય એવું કરો. હું ગભરાઈ ગયા હું હતું એવું છે સારું શીખર હું મારવાનું હું તો પેલો દોમું વાળવા ગયો હતો ને ઓહો. તે પાછળ પોસી એમ ભરવા ગયો હતો તે તે આમ ઘૂંઘરા કરતો ને કાળું કાળું મેચ શીખર શું વાત કરો. હું તો કશું લઈએ નતો જો પાવડો હતો, અજા મેલો તો પાવડો એકી પાવડો લોબુ ના અલ્યા, કઈ ના છે. હતું આ તો શીખર જનાવર હતું ભૂત હતું શું હતું મને હારી બીક લાગી કારણ મારા તો પોણતમાં નહીં જવું શું કરશું લેવડો જીએ કન. પણ ઈ જઈને શું કરશું સારું આપણો બેવો ના તો ના અરે પકડે. સાહેબ મન તમારી ખબર નહીં હજી ગામમાં દીપડો આવ્યો તો પકડીને હેઠો નાખ્યો મેં તોડી એવું છે? નાખ્યો તો લે હજો તને જોઈએ હેડો કોઈ અરે, ગમે તે હોય હેડો યાર, એકી લાકડી હું લોબા ખાઈ શીખર નાખું કોઈ તને હેડો. જનાવર છે, હેડો, પણ કાલે બીક લાગે જનાવર ને એવું હતું, બનાવવાનું. મને તો શેટી રહીને મને એની ઓછો જ દેખવાની હતી પાછી હા ઓવે. અરે ચો હતું મને બતાવો ખાલી. એ ઉભા રાગરાજ હેડો ને પાછું ધોકું તો છે પણ લોચો મારે એવું છે ચોકસ હતું કયો આયા, આમ ઓય બેસી રહ્યું હતું, ઓય બેસી રહ્યું હતું? ઓય કોક બોલતું હતું એવું લાગે હોય નહીં હોય તો અલ્યા આ તો પેલું બમ્ફર બાળીને તય બી વણે ના લાગે. યાર બમ્ફર નતું આ કાળું કાળું રહ્યું ને પણ એ એટલે તો કે- આમ બમ્ફર પકડીને બેસી રહ્યું હતું યાર હા? તાણ આટલા બેઠું હતું આટલા એટલે બેઠું તું તાણ તો હોય તો હા. ગોવિંદજી કોઈ નહીં. હડો મારે પોણત તો નહીં કરવું કેલજી યાર ગમે તે જો પોણી જો જવું એ જાય આપણે પોણત નહીં કરવું લે હડો અલ્યા ભલાદ ને હું લ્યા બી ના યાર આ ના ચાલે એ તો કાલ વાળખ્યું દાળ લે હટજો ભૂત ભૂત થી પેલા ભૂત ના યાર નતો. મને લાગે છે અત્યારે તો ભૂતવાની બધું બીક. બબડ્યું, અત્યારે બધા ધમાના જો, બધા તો લાઈટો પોણી નાખી તો- દે, જતો રે બધો. મેં ફોન કરીને કહી દીધું કે ભાઈ અત્યારે પોણી લાઈટ બંધ કરી દે હું નહીં વાળતો કીધું એટલે બોનું ભલા કાઢ્યું છે આદમી. એને તો હા? અમે એ તો કાલ બાલ પાહુ દાડા બાવા પણ હા રેડો. આ ભૂત છે કે કોઈ જનાવર છે કે નક્કી કરે સિવાય વગળે જવાય નહીં વાંધો યાર નહીં, તારે રેડો, હો? રેડો બધું કોઈ હું જ જાઉં તાન બેહો હાર જો આ અવાજે મોટું પાડા જેવું શરીર હે ને તો આ બીવાઈને મરી જોય અહીં. ઓમ કાગળના જ વાઘ છે કોઈ નહીં બીવાઈને મરી જોય કોઈ કરી એમ નહીં હાર્યા લ્યો. આમ એક કોકને બીવરા કે ભૂત આવ્યું એમ કરીને પોણી વાળવા ઘેર જતા રહે લ્યો. આમ કહો શું કરવાનું આબા જ આજ તો ભૂત ને હું તો આશીર્વાદ હોય જ છું ચો જ હ. વાડે તું લાલી હું ખબર અરે વાડે કા ગુજાવ આમ મને ખબર તું લાલી જી આ જાગલે કોણ
આપજાનું ઘરે કોણ છે તું? ભૂતાયું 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 ભૂતાયું. અલ્યા હું છું હું આયું બીવાશો ને હું આયું ચોકણ આવ્યું ભારો મને ઉભો થવા દો. ચોકણ આવ્યું ચોકણ હું પેનનું ભૂત ચોકણ આવ્યું. આ તમે માઇક આંગલી તમે પેલા ગોવિંદજી ઘેર જતા રહ્યા પોણી વાળતો હેઠા બે ભૂત ના આપવા એક લાકડી લોબા ખાઈ નાખ હેઠા બે ખાલી તઈ ભૂતાયું. હા બોલ્યા કે બે હેઠા પણ ભૂત એકી લાકડી લોબુ ખાઈ નાખવા ભૂત ને હેઠ ઓહો રહ્યું આ ભૂત ને ખબર પડે આજ બોર ખાલે મારા ગાજરો ખાલે ખાલે હેડ જો તઈ મોસામ ચિયા મોતામ અમુ જો તો ઇકન વાહો કરવા. અરે બતાવો ને તમે બતાવો ચોકણ વૈકલ હતું. અલે આ મોતો કાલે તાઈ છે કે પીપીન સપનો નહીં જોતા પીપીન ને સોટો પીધેલે ઉતરી ગયો મન તો. હું વાત કરો તમે કે ભૂત આવ્યું તું પેલા ગોવિંદજી કે ભૂત આવ્યું તું તે આવું બોલશો ને જે સોટો પીધેલે ઉતરી ગયો. તાર જુ ચો ભૂત ચો જતું રહે બાદ ભણીને જોતો તાર ભૂત જતું રહે ચો તાર આઈ મંગવા ના તો હોય તો મને એ પાણી ને વાળા દે આ ખાટલો મને લવરાવ હું જતો માર ઘેર. જા ઉપાડી જતા રહો ઘેર જો મને પાણી મને ખોટું નહીં વાળા આગળ આવશે. એ હો આવતું કશું ના આવે તાર જો હું લાકડી તાચી વાળો રહું. ના લાકડી બાકડી ના મળે તો હું બતાવું હેડો જતા રહો પેલા શોર્ટકટ રસ્તામાં થઈને હા જો ઘેર ગોવિંદજી કહેતા હતા વીરજી કહેતા વાતમાં કોક દમતો છો દાળમાં કાળો લાગે આખી ભૂત આવ્યું તું એટલે અત્યારમાં દાળો ઉગવા આવ્યો પણ કાલ વાત જેમ કે અત્યારે જ કોઈ જગાડવાને એમ દાળો ઉજી જવા આવ્યો બરોબર. અને એમ ખોટી કોકની ઊંઘ બગડે એના કરતી આને કાલ રાતે ગમે તે હાફ છે ઘોષ કાલ રાતે નો નિવેદન લાવી દેવું. આજ જવા દે મને ઘેરમ દાળો ઉગવાયો ભેંસો દોવાની મને જવા દે હેડ મારે પોણી પહોંચી ગયો.